આપવાની શરૂઆત કરી. પછી શું છે તો કે સમગ્ર ભારતમાં આપણે મૈસૂરને જે જોયું મરાઠા સામ્રાજ્યને પોતાના હસ્તક લઈ લીધું. દક્ષિણ ભારત સાઈડ ને મધ્ય ભારત સાઈડ છે એ લોકો હતા, પણ ધીરે ધીરે એને શું કર્યું તો કે સમગ્ર ભારત ઉપર પોતાની સત્તા છે એ કેવી રીતે સ્થાયી બરાબર. તો મૈસૂરના નિઝામ છે મરાઠા છે એ લોકો સાથે એને સંઘર્ષ કર્યા અથવા તો પોતાનું સૈન્ય આપી અને ધીરે ધીરે પોતાની સત્તા છે એ અમૃતસરે પોતાની સ્થાપી લીધી. પરંતુ જ્યાં
જ્યાં સુધી રાજા રણજીતસિંહ હતા ત્યાં સુધી અંગ્રેજોની હુકુમત ના ફાઈ, કોઈ કારસામા ફાઈવા નહીં, અને એની હિંમત પણ ના થઈ કે એ રાજા રણજીતસિંહની ખિલાફત કરી શકે. રાજા રણજીતસિંહ ઘણા કાયા રાજા રણજીતસિંહ નું જેવું અવસાન થયું બરોબર, એટલે તેની ઉપર જે ત્યાં સમયનો જે જનરલ ગવર્નર હતો, એ નવો જનરલ ગવર્નર હતો, એનું નામ હતું હાર્ડીજ. શું હતું? હાર્ડીજ. એટલે ત્યારે ત્યાં પંજાબના વિસ્તારનો હાર્ડીજ નામનો જે જનરલ ગવર્નર હોય છે, એ પોતાના હાથમાં ભેદભાવની નીતિ છે, શીખોને કેવા નાખે છે તો કે ભેદભાવ તમારી સાથે ભેદભાવ થાય છે અને બરોબર તમને તમારા હક્કો નથી મળતા અને તમારી શક્તિ અને તાકાતને ઓળખો અને આવી બધે એને એના મનમાં એક ભેદભાવની નીતિ છે એ ગુસાવી દે છે. અને ભેદભાવની નીતિ અંતર્ગત જનરલ ગવર્નર હાર્ડીજ છે એ પંજાબ ઉપર પોતાની સત્તા સ્થાપે છે. એટલે આમ રાજા રણજીતસિંહના અવસાન પછી શીખો છે એ અંગ્રેજ લડી પડે છે, ભેદભાવ થાય છે એવું સમજે છે અને આના અંગ્રેજોને પણ તક મળી જાય છે. ખબર છે કે હવે આ રાજા રણજીતસિંહ જેવા કોઈ રાજા થાય નથી, એટલે હવે એ પોતાની કૂટનીતિ મિત્રતાને ભૂલી ગયા જો અને કૂટનીતિ અપનાવી અને ભેદભાવની નીતિ અંતર્ગત એ પંજાબને પોતાના હસ્તક છે એ કરી લે છે, પોતાના શાસન નીચે લાવી દે છે. એ સિવાય શું કરે છે તો કે સરહદી સંગ્રામો લડી અને જે અહીંયાનો સિંધ પ્રદેશ છે, આપણે ઉત્તર ભારતમાં જઈએ તો જે સિંધ વિસ્તાર છે એ પણ તે જગ્યાએ અંતે પોતાની સત્તા છે એ સ્થાપે છે. હાલમાં આ બધો વિસ્તાર પાકિસ્તાનમાં પણ થોડો ઘણો વિસ્તાર છે, આપણે એ જે સિંધ પ્રદેશ છે ત્યાં પોતાની સત્તા છે એ અંગ્રેજ સ્થાપી લે છે. અંગ્રેજો ધીરે ધીરે અહીંયા વેપાર કરવા આવ્યા હતા, કોઈ બંદરો પર ઉતર્યા હતા, ત્યાંથી જઈ બંગાળમાં ગયા, બંગાળમાંથી નેપાળ ગયા, પંજાબ ગયા, સિંધ પ્રદેશ ગયા, ધીરે ધીરે એને સમગ્ર ભારતને છે એ પોતાની સત્તાના દાયરા નીચે આવરી લીધું બરોબર. આખા ભારતમાં એને ધીરે ધીરે પોતાનું વર્ચસ્વ જમાવી લીધું અને સમગ્ર ભારતને ગુલામ બનાવ્યું. હવે એની પાસે સૈન્ય ઓછું હોવા છતાં પણ આજે એની ભાગલાપાડ રાજકારણની નીતિઓ છે એની અંતર્ગત એને પોતાનો વિસ્તાર છે એ ઘણો બધો વધારી લીધો અને આપણી મૂર્ખતાનું કહી શકીએ આપણે કે લોકો જે લાભ લઈ ગયા બરોબર. તો આ રીતે સમગ્ર ભારતમાં છે તે અંગ્રેજો ફેલાઈ જાય છે. હવે એ સિવાય શીખ સામ્રાજ્ય ઉપરાંત અહીંયા અફઘાનિસ્તાન જે કહેવાય છે, અફઘાન પ્રદેશો જે કહેવાય છે, આપણે ઉત્તર ભારતમાં પાકિસ્તાન તો ત્યાં પણ અંગ્રેજોને છે પોતાની સત્તા સ્થાપે છે. કારણ કે કોઈ પણ પ્રદેશને અફઘાન પ્રજાના ખૂબ જ બહાદુર હતી બરાબર, કોઈ પણ પ્રદેશને છોડી દે અને ત્યાંથી વળવા થાય અને એની સત્તાને એને પીછેહઠ કરવી પડે, એના કરતાં વધુ સારું છે કે પોતાનો વિસ્તાર છે 4 કરોડ ગેરી અને વધારીને બરાબર, એટલે અફઘાન પ્રદેશોમાં પણ તે પોતાની સત્તાનો વધારો કરે છે. પછી સૈન્ય છે એ શિસ્તબદ્ધ તાલીમબદ્ધ હતું, પછી
આપણે નબળાઈઓનો ફાયદો ઉઠાવી અને આપણા રસાયણ દ્વારા કે પોતે સત્તાઓ છે એ સ્થાપી હતી. બરોબર, એટલે આ છે એક રીતે કહી શકીએ તો આપણે અંદરો અંદર લડ્યા એના કારણે આવી ગયા એ આપણે વધુ મુખ્ય કારણ કહી શકીએ. બરોબર, એટલે આવી રીતે જુદા જુદા કારણોસર ધીરે ધીરે આપણે જોવાના પ્રજાઓ છે સમગ્ર ભારતમાં ફેલાઈ ગઈ અને આપણે ગુલામીની જંજીરમાં બંધાઈ ગયા.